દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવ્ય કાશી ભવ્ય કાશી કાર્યક્રમ અંતર્ગત કાશી વિશ્વનાથ ખાતે લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લાના સુલભાનેશ્વર મહાદેવ મંદિર ખાતે આરતી અને જલાભિષેકનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ મનસુખભાઈ વસાવાએ કોંગ્રેસના રાહુલ ગાંધીને હિન્દુત્વ વિશે કરેલ ટિપ્પણી અંગે જવાબ આપતા કહ્યું કે જ્યાંની રાહુલ બાબાએ કોંગ્રેસની સુકાન સંભાળી છે ત્યાંનું કોંગ્રેસનું પતન થયું છે। જ્યાં સુધી તેઓ કોંગ્રેસમાં રહેશે કોંગ્રેસનું અસ્તિત્વ નહીં રહે, જેથી તેમના ઉપર કોમેન્ટ કરવી મને યોગ્ય લાગતું નથી, તેમ જણાવ્યું હતું। જો રાહુલ બાબાને બધા ઓળખે છે, રાહુલ બાબા જ્યારથી કોંગ્રેસનું સુકાન સંભાળતા થયા છે ત્યારથી કોંગ્રેસનું પતન થઈ રહ્યું છે ધીરે ધીરે, અને જ્યાં સુધી એ રહેશે ત્યાં સુધી કોંગ્રેસનું અસ્તિત્વ મટી જવાનું છે, એટલે એમના પર કોમેન્ટ કરવું મને કોઈ યોગ્ય લાગતું નથી। પરંતુ મને આજે સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ એક ધર્મની વાત નથી લઈને ચાલતી, એક ભારત એક પૂર્વ જે આપણી જે સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને ઉજાગર કરવા તરફ આગળ વધી રહી છે। આ ભારત એક વિશ્વગુરુ એક જમાનામાં હતો, ફરી ભારત એક વિશ્વગુરુ બને એ માર્ગે આ સરકાર અને પાર્ટીની એક વિચારધારા આગળ વધી રહી છે। આજે કોંગ્રેસ પાસેથી શું અપેક્ષા રખાય, એની પાસે કોઈ જ અપેક્ષા ના રખાય। જ્ઞાતિ જાતિ ધર્મના વાડા બાંધી ભેદભાવ ઊભા કરીને આ દેશને એમણે સાંસ્કૃતિક રીતે પણ ખતમ કરી નાખ્યો છે, તો કોંગ્રેસ પાસે તો બીજી કોઈ અપેક્ષા જ ના રખાય। એક ભારતીય જનતા પાર્ટી કે જે વિચારધારાને લઈને ચાલનારી પાર્ટી છે, બધા જ લોકોને સાથે લઈને ચાલનારી પાર્ટી છે, એક સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે ભારતીય જનતા પાર્ટીનો ઉદ્દેશ્ય છે, એને આગળ વધારવા એ એજન્ડાને આગળ ધપાવી રહી છે।